તો આપણે ગયા લેક્ચરમાં મોડ્યુલ સુધી આપણે ડિસ્કસ કરતા હતા. સો લેટ મી brush up the what we have learned in last session, right? Now the module is very important term. It is the length of pitch circle diameter per gear tooth. તો આપણે ડિસ્કસ કરતા હતા કે ભાઈ ઇટ્સ અ રેશિયો ઓફ સિમ્પલી યુ કેન સે D/N. હવે આનું અર્થઘટન પણ આપણે જોયું કે ભાઈ એક ઉદાહરણ લીધું હતું ભાઈ કાર જે છે ઇફ ઇટ ઇઝ રનિંગ એટ 50 કિલોમીટર પર આવર વોટ ડઝ ઇટ મીન કે ભાઈ એક કલાકની અંદર 50 કિલોમીટર ડિસ્ટન્સ કવર કરશે, right? So similarly here module is a division of two terms, the pitch circle diameter D and the number of teeth. So let's say it is 4 for example. So what does it mean? A single tooth will require 4 millimeter of length of a pitch circle diameter. તો મોડ્યુલનો અર્થ શું થાય છે કે ઇટ્સ ડિફાઇન કે ભાઈ એક ટૂથ તમારે તમે બનાવશો તો હાઉ મચ સ્પેસ ઇઝ ગોઈંગ ટુ કવર ઓન અ ડાયામીટર ઓર પીચ સર્કલ ડાયામીટર, એને મોડ્યુલ કહેવાય, રાઈટ? નાઉ ધીસ મોડ્યુલ જ્યારે બે ગિયર મેચ થતા હોય તો બંનેનો મોડ્યુલ કેવો હોવો જોઈએ? સરખો હોવો જોઈએ, રાઈટ? બિકોઝ વેન યુ સે મોડ્યુલ શું ડિફાઇન કરશે? ટૂથ સ્પેસ ડિફાઇન કરશે. પેરેલલી ઇટ્સ ઓલ્સો ડિફાઇન્ડ અ ટૂથ થિકનેસ. તો આ જે છે અને આ છે, આ શું છે? ટૂથ થિકનેસ છે. તો D/N નો મતલબ શું થાય કે હાઉ મચ લિનિયર ડિસ્ટન્સ ઇઝ ઓક્યુપાઈડ બાય સિંગલ ટીથ ઓન અ પીચ સર્કલ. ઓકે, તો બંનેનો જે મેશિંગ ગિયર છે, જે પેર છે, એની જો મોડ્યુલ સેમ હશે તો પ્રોપરલી મેશિંગ થઈ શકશે અને એસેમ્બલી કામ કરી શકશે. જો મોડ્યુલ અલગ અલગ હશે that means it is going to give you imbalance. That means you cannot have a assembly of those two gears which have a different module. તો મોડ્યુલ એક કેરેક્ટરિસ્ટિક્સ છે કે બે ગિયરને તમારે એસેમ્બલીમાં ફિટ કરવા હોય તો બંનેનો જે મોડ્યુલ છે સરખો હોવો જોઈએ, રાઈટ? નાઉ ડાયામીટર પીચ ઇઝ સમથિંગ રેસિપ્રોકલ ઓફ મોડ્યુલ. ઇટ્સ અ નંબર ઓફ ટીથ પર 1 inch લેન્થ ઓફ પીચ સર્કલ ઇઝ કોલ્ડ ડાયામીટર પીચ. એને આનું ઉલટું સમજવાનું છે કે ઉલટું કેવી રીતે સમજી શકાય? વેરી સિમ્પલ. લેટ્સ સે સેમ એક્ઝામ્પલ કે ભાઈ N/D છે, હવે 1/4 થઈ ગયું તો 0.25 થઈ ગયું. દેટ મીન્સ કે એક તીથની અંદર એક મિલીમીટરમાં, એક યુનિટ મિલીમીટરમાં કેટલા તીથ આવી શકે? કે 0.25 એટલે કે ચોથા ભાગનો તીથ આવી શકે. આ એનું અર્થઘટન છે. નાઉ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટર્મ ઇઝ સર્ક્યુલર પીચ. નાઉ હિયર પીચ મીન્સ એઝ વી નો ઇન અ થ્રેડ, કે થ્રેડમાં આપણને ખબર છે કે થ્રેડ ઇઝ આર ઓલવેઝ સ્ટ્રેટ જ્યોમેટ્રી, રાઈટ? તો એક પોઈન્ટ તમે અહીંયા લઈ લો અને એવો ને એવો બીજો પોઈન્ટ અહીંયા લેવો પડે. તો ધીસ લિનિયર ડિસ્ટન્સ of a point on a thread to the same point on a next or consecutive thread is called pitch, right? તો અહીંયા આપણે સર્ક્યુલર પીચ કેમ લખ્યું છે? કારણ કે ગિયર કેવું હોય? રાઉન્ડ હોય, સર્ક્યુલર હોય. વી વોન્ટ ટુ ગીવ ધ સેમ કન્સેપ્ટ ઓવર હિયર કે ભાઈ લિનિયર ડિસ્ટન્સ નથી આપી શકા, સર્ક્યુલર આપવું પડશે. તો બે તીથ વચ્ચે, લેટ મી ડ્રો ઓવર હિયર ધ સર્ક્યુલર પીચ ઇઝ ડિસ્કસ ફ્રોમ હિયર કે ભાઈ આ પોઈન્ટ છે આપણો અને એવો પોઈન્ટ આપણે અહીંયા લઈ લઈએ તો ધીસ સર્ક્યુલર આર્ક ડિસ્ટન્સ ઇઝ કોલ્ડ સર્ક્યુલર પીચ. તો હવે આપણે શું કરવું પડશે મેથેમેટિકલી સમજવા માટે? વેરી સિમ્પલ. ધી આર્ક ડિસ્ટન્સ બિટવીન ટુ કોન્ઝ્યુકેટિવ ફ્લેંક્સ, કે કોન્ઝ્યુકેટિવ ફ્લેંક્સ એટલે પીચ સર્કલથી નીચેનું જે ફેસ છે ટૂથનો એને શું કહેવાય? ફ્લેંક કહેવાય. સો ઇટ્સ અ આર્ક ડિસ્ટન્સ બિટવીન ટુ કોન્ઝ્યુકેટિવ ફ્લેંક્સ ઓફ અ ગિયર ટીથ ઓન ધ પીચ સર્કલ ડાયામીટર ઇઝ કોલ્ડ સર્ક્યુલર પીચ. હવે સર્ક્યુલર પીચને આપણે કેવી રીતે ડિફાઇન કરી શકીએ? વેરી સિમ્પલ. વી કેન હેવ અ πD લાઈક ધીસ અને આપણે ડિવાઇડ/N કરશું. સો ધીસ બીકમ ધ πm. ઓકે, તો સર્ક્યુલર પીચને આપણે કેલ્ક્યુલેટ કરવી હોય તો કેવી રીતે કરી શકાય? ઇટ ઇઝ વેરી સિમ્પલ. સર્ક્યુલર પીચનો મતલબ એવો થાય છે કે વી હેવ ટુ મલ્ટીપ્લાય બાય πD. તો આ સર્કમ્ફરન્સ થઈ ગયો. ઇફ યુ ડિવાઇડ નંબર ઓફ ટીથ દેટ વિલ ગીવ યુ ધ સર્ક્યુલર પીચ. ઓકે, સો D/N ઇટ સેલ્ફ ઇઝ અ મોડ્યુલ. તો સર્ક્યુલર પીચ કેટલી હોઈ શકે? πm જેટલી હોઈ શકે. નાઉ લેટ્સ ટોક અબાઉટ ધ બ્લેન્ક ડાયામીટર. હવે ગિયર જ્યારે આપણે કટ કરવું હોય, વેન એવર યુ વોન્ટ ટુ મેન્યુફેક્ચર ઇટ યુ મસ્ટ હેવ સમ અ બ્લેન્ક મતલબ ગોળ ડિસ્ક છે જેની થિકનેસ હોય છે, જેમાં આપણે ગિયર કટ કરવાનું છે, રાઈટ? સો ધ ડાયામીટર ઓફ અ ગિયર બ્લેન્ક ઓન વિચ ધ ગિયર ટૂથ આર ટુ બી કટ ઇઝ કેલ્ક્યુલેટેડ બાય ઇન ધીસ મેનર. કે બ્લેન્ક ડાયામીટર બરાબર કેટલું હોય? પીચ સર્કલ પ્લસ 2 times મોડ્યુલ. સો લેટ મી શો યુ ઇન અ ફિગર. તો અહીંયા શું છે કે ભાઈ આ જે બ્લેન્ક છે, લેટ મી ડ્રો અ બિગર ડાયામીટર લાઈક ધીસ. તો આ જે લાર્જેસ્ટ ડાયામીટર શું કહેવાય? બ્લેન્ક ડાયામીટર છે. એમાંથી આપણે શું કરવાનું છે? કટ કરવાનું. સો વી આર ગોઈંગ ટુ રિમૂવ ધીસ મચ મટીરિયલ. લેટ મી ડ્રો યુ ઇન 3D, રાઈટ? તો આ વચ્ચેનું જે મટીરિયલ છે એ રિમૂવ કરવાનું છે. સિમિલરલી અહીંયા પણ આપણે જે મટીરિયલ 3 dimensionમાં બનશે એ પણ આપણે રિમૂવ કરીશું. સો વોટ ઇઝ લેફ્ટ ઇન બિટવીન? અ ગિયર ટીથ, રાઈટ? તો બેની વચ્ચે શું રહેશે? ટીથ રહેશે. સો ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ ડિફાઇન્ડ કે ભાઈ બ્લેન્ક ડાયામીટર આપણે ફાઇન્ડ કરવો હોય તો શું કરવું પડશે? વી હેવ ટુ એડ
2 times a module in pitch circle. તો 2 times કેમ? લેટ મી અગેન ટ્રાય ટુ એક્સપ્લેન ઓવર હિયર કે બે વખત કેમ કે ભાઈ આ જે પીચ સર્કલ ડાયામીટર છે, સો ધીસ ઇઝ PCD. તો ઉપરનો જે ભાગ છે એડેન્ડમ ભાગ છે જેને આપણે મોડ્યુલ બરાબર કહીશું, ધીસ ઇઝ 1 મોડ્યુલ. એવું ને એવું સામે પણ હોય, સામે પણ શું હોય? ટીથ હોય. સો ધીસ આર 2. So that's why we are adding 2 times a module in a pitch circle diameter. That will give you the blank diameter. હવે જ્યારે આપણે પ્રેક્ટિકલ પરફોર્મ કરીશું ગિયર ટૂથ વર્નિયર કેલિપરનો ઉપયોગ કરીને ગિયર ટૂથ થિકનેસ શોધવા માટે, તો સૌથી પહેલાં આપણે શું કરવું પડશે? બ્લેન્ક ડાયામીટરની જરૂર પડશે, રાઈટ? સો વી કેન મેઝર યુઝિંગ વર્નિયર કેલિપર ઇફ ઇટ ઇઝ સ્મોલર ગિયર. ઓકે, નાઉ ધી tooth thickness. Tooth thickness is, it is the thickness of a tooth measured on the pitch circle. આ બહુ અગત્યનું છે. ઓન ધ પીચ સર્કલ. સર્કલ બોલો એટલે હંમેશા શું થઈ જાય? સર્ક્યુલર આર્ક આવે, રાઈટ? નાઉ ટૂથ થિકનેસ ઇઝ સિમ્પલી સમટાઇમ્સ રિટન લાઇક ધીસ 1/2 ઓફ ધ સર્ક્યુલર પીચ. હાઉ ઇટ ઇઝ? તો આપણે ફરીથી સમજવા પ્રયત્ન કરીએ કે ભાઈ જે ટૂથ થિકનેસ છે એ કેવી રીતે છે કે ભાઈ અહીંથી આ ડિસ્ટન્સ જે છે એ શું છે? સર્ક્યુલર પીચ છે. હવે એનું હાફ કરીએ તો શું થઈ જાય? ગિયર ટૂથ થિકનેસ થઈ જાય, રાઈટ? સો ધીસ ઇઝ વેર હિયર ઇટ ઇઝ ક્લિયરલી રિટન સર્ક્યુલર ટૂથ થિકનેસ. ઓકે, તો આપણે આ થિકનેસ મેજર કરવાની હોય છે. Now what is flank? Flank, it is the portion of the gear tooth surface below the pitch circle. Very clearly written કે ભાઈ pitch circle જે હોય છે, let me draw the teeth over here. Okay, this is very simple teeth and this is the base circle. હવે આ pitch circle છે કે હોય છે વચ્ચેથી પસાર થાય છે. It's a imaginary circle. So anything below this surface, તો આ જે પોર્શન છે એને શું કહેવાય? ફ્લેંક કહેવાય. સો ઇટ ઇઝ અ પોર્શન ઓફ અ ગિયર ટૂથ સરફેસ કે ભાઈ ગિયર ટૂથ સરફેસ આ સાઈડની સરફેસ છે અને જે પીચ સર્કલની નીચેની જે સરફેસ એને શું કહેવાય છે? ફ્લેંક કહેવાય. ઇટ ઇઝ વર્કિંગ સરફેસ ઓફ અ ડિડેન્ડમ. આપણે આગળ જોયું કે ડિડેન્ડમનો મતલબ શું થાય? ઇટ્સ અ નોર્મલ ઓર પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ ફ્રોમ ધ બેઝ સર્કલ ઓર કે છે ધ રૂટ સર્કલ ટુ ધ પીચ સર્કલ. તો આ શું થયું? આ જ નીચેનો ભાગને પણ શું કહેવાય? એડેન્ડમ કહેવાય, સોરી ડિડેન્ડમ કહેવાય. એ ડિડેન્ડમની એ વર્કિંગ સરફેસ છે. ઓકે, નાઉ ફેસ ટૂથ, ઇટ ઇઝ ધ પોર્શન ઓફ અ ટૂથ સરફેસ એબવ ધ પીચ સર્કલ કે ભાઈ આ ઉપરનો જે ભાગ છે, આઈ એમ હેચિંગ ઇટ, રાઈટ? ઇન રિવર્સ ડિરેક્શન. તો આ ઉપરનો જે વધારાનો અડધો ભાગ ઉપરનો રહ્યો છે એને શું કહેવાય? ફેસ ઓફ અ ટૂથ. ઇટ ઇઝ ધી વર્કિંગ સરફેસ ઓફ એડેન્ડમ. તો ઉપરના ભાગને આપણે કેવી રીતે નોર્મલી ડિફાઇન કરીએ છીએ? ઇટ્સ અ પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ બિટવીન પીચ સર્કલ એન્ડ ધ ટોપ લેન્ડ, દેટ ઇઝ કોલ્ડ એડેન્ડમ. એટલે અહીંયા એવું લખેલું છે કે ભાઈ એ એડેન્ડમનું વર્કિંગ સરફેસ છે. નાઉ pitch point, it is the point of contact, I repeat, it is the point of contact of the two pitch circle of mating gears. ફરીથી હું ફિગર દોરું છું કે આપણી પાસે આ એક બેઝ સર્કલ છે, રાઈટ? અને એની ઉપર આ શું છે? પીચ સર્કલ છે. એવી રીતે સામે પણ આવું શું હશે? બેઝ સર્કલ હશે અને બહાર શું હોય? પીચ સર્કલ. તો આ બંને પીચ સર્કલ જે છે એકબીજાને ક્યાં ઇમેજનરી અહીંયા ટચ કરે છે. ધીસ ઇઝ વોટ ધ કોમન મીટિંગ પોઈન્ટ, રાઈટ? સો ઇટ ઇઝ ધ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ ઓફ ટુ પીચ સર્કલ કે બે જે ગિયર છે એ બંનેના જે પીચ સર્કલ જ્યાં ટચ થશે એ જે છે એને શું કહેવાય? પીચ પોઈન્ટ કહેવાય ઓફ મેટિંગ ગિયર્સ. વર્ડ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નાઉ ટોપ લેન્ડ, ઇટ ઇઝ ધ સરફેસ ઓફ અ ટોપ ઓફ ધ ગિયર ટૂથ કે ભાઈ આ ઉપરની જે સરફેસ છે આ રહી એને શું કહેવાય? ટોપ લેન્ડ કહેવાય. સો ઇટ્સ અ સિમ્પલી ટોપ સરફેસ ઓફ ધ ગિયર ટૂથ. નાઉ વોટ ઇઝ બોટમ લેન્ડ? ઇટ ઇઝ ધ સરફેસ ઓફ અ બોટમ ઓફ અ ટૂથ સ્પેસ. હવે આ ટૂથ સ્પેસને આપણે નીચે જે સરફેસ એટેન્ડ કરીએ, અહીંયા બીજો ગિયર ટૂથ આવશે, તો આ જે સરફેસ છે એને શું કીધું છે એ લોકોએ? બોટમ ઓફ ધ ટૂથ સ્પેસ કીધું છે. નાઉ વોટ ઇઝ હોલ ડેપ્થ? ઇટ ઇઝ અ ટોટલ ડેપ્થ ઓફ અ ટૂથ સ્પેસ. એટલે ટૂથ સ્પેસ એટલે બંને સ્પેસ, કઈ? એક તો ફ્લેંક અને બીજી છે ફેસ. ઇઝ ઇક્વલ ટુ ધ એડેન્ડમ એન્ડ ધ ડિડેન્ડમ એન્ડ ઇટ ઇઝ ઓલ્સો ઇક્વલ ટુ ધ વર્કિંગ ડેપ્થ ઓફ પ્લસ ક્લિયરન્સ. હવે અહીંયા થોડું ડિટેલમાં સમજી લઈએ. હોલ ડેપ્થ, ઓકે? હોલ ડેપ્થની વાત કરું તો અહીંથી શરૂ કરીને ઠેક નીચે સુધી જવાનું છે, રાઈટ? સો હિયર વી આર હેવિંગ ધીસ મચ એઝ અ એડેન્ડમ પાર્ટ એન્ડ વી હેવ અ ધીસ પાર્ટ એઝ અ ડિડેન્ડમ. ઓકે, તો એડેન્ડમ અને ડિડેન્ડમની શું આવી જાય? ક્લિયરન્સ આવી જાય. તો ટોટલ જે ડેપ્થ છે અહીંથી શરૂ કરીને ઠેક સુધી એટલે કે અપ ટુ ધ ધીસ ક્લિયરન્સ સર્કલ ઓર રૂટ સર્કલ, આ ડેપ્થને શું કહેવાય? હોલ ડેપ્થ ઓફ ધ ટૂથ કહેવાય. સો ઇટ ઇઝ સિમ્પલી વર્કિંગ ડેપ્થ પ્લસ ક્લિયરન્સ. વર્કિંગ ડેપ્થ એટલે કે ભાઈ આ જે છે આ જે ફ્લેંક સરફેસ છે અને આ ફેસ સરફેસ છે એ પ્લસ ક્લિયરન્સ તમે એડ કરો એટલે ટોટલ શું થઈ જાય? વર્કિંગ હોલ ડેપ્થ થઈ જાય. નાઉ વન ઇમ્પોર્ટન્ટ ટર્મ ઇઝ બેકલેશ.
ધ ડિફરન્સ બિટવીન ટૂથ સ્પેસ એન્ડ ધ ટૂથ થિકનેસ ઇઝ કોલ્ડ બેકલેશ. હવે આ એક પ્રકારની એરર છે જે ગિયરમાં જોવા મળે છે. ફરીથી રિપીટ કરું છું અને એક્સપ્લેન કરું છું. ઇટ્સ અ ડિફરન્સ બિટવીન ટૂથ સ્પેસ એન્ડ ટૂથ થિકનેસ. લેટ્સ રિકોલ દેટ ફિગર. તો અહીંયા આપણે શું ડિસ્કશન કરી રહ્યા છે? ઇટ્સ અ ડિફરન્સ બિટવીન અ ટૂથ સ્પેસ એન્ડ ટૂથ થિકનેસ. તો આ જે ગેપ છે, ધીસ સ્પેસ ઇઝ કોલ્ડ ટૂથ સ્પેસ. ઓકે, કે બે ટૂથ વચ્ચે જે સ્પેસ છે એને કહેવાય છે ટૂથ સ્પેસ છે. એની થિકનેસ એટલે એની જે વેલ્યુ છે અને એ વેલ્યુ અને ગિયર ટુ થિકનેસ વચ્ચે જો ડિફરન્સ હોય દેટ રિઝલ્ટ ઇન બેકલેસ. હવે આનો મતલબ શું કરવાનો છે? સામે પણ આપણી પાસે શું હશે? મેટિંગ ગિયર હશે, રાઈટ? તો બંનેની થિકનેસ કેવી હોય? સરખી હોય. પણ જો બંનેની થિકનેસ સરખી હોવી મતલબ કે ભાઈ આ જે ટૂથ સ્પેસ છે અને ગિયર ટુ થિકનેસ જો સમાન હશે તો બંને ગિયર શું કરશે? એકબીજાને પ્રોપરલી કોન્ટેક્ટ કરશે. પણ જો દેર ઇઝ અ ડિફરન્સ ઓવર હિયર, ઇન દેટ કેસ યુ કેન સે બેકલેસ. બેકલેસમાં શું થાય કે કોઈ પણ એક ગિયર ફરતું હોય પણ દેર ઇઝ અ ગેપ ઓવર હિયર. અહીંયા ડિસ્ટન્સ છે. ડિસ્ટન્સનો મતલબ શું થાય કે હજી પણ ગિયર થોડું ફરશે અને પછી નેક્સ્ટ ગિયરને ટચ કરશે. તો એ દરમિયાન આપણે શું કર્યું? જે ફરેલી મોશન છે દેટ ગેટ લોસ્ટ, એ ખોવાઈ ગઈ, એને કહેવાય બેકલેસ એરર. ઓકે, તો બેકલેસ એરરમાં શું થાય? પાવર લોસ થાય, મોશન લોસ થાય, કારણ કે ગિયર ફરે છે પણ સામેવાળું ફરતું નથી. કેમ? દેર ઇઝ અ ડિફરન્સ બિટવીન ધ ટૂથ સ્પેસ એન્ડ ગિયર ટુ થિકનેસ. ધીસ ઇઝ હાઉ ઇટ્સ ડિફાઇન્ડ ઇન ડેફિનેશન. નાઉ ધી નેક્સ્ટ ટોપિક ઇઝ લાઇન ઓફ એક્શન એન્ડ પ્રેશર એંગલ. આ થોડું સમજવું પડશે. ધીસ વિલ હેલ્પ યુ to understand how the force is transmitted from one gear to another gear. Okay, and this is very important term. The mating teeth of two gears, એટલે કે બે જે ગિયર છે એકબીજાને ટચ કરે છે એના ટીથની વચ્ચેની આ ડિસ્કશન છે. ઇન ધ મેશ મેક કોન્ટેક્ટ વિથ each other along a common tangent. Repeat, common tangent to the base circle. તો common tangent કયો છે આપણો? આ જે રેડ કલરનો છે એ common tangentની વાત ચાલે છે. So it is touching ટુ ધ બોથ બેઝ સર્કલ. આ છે એક આ બેઝ સર્કલ છે અને આ પણ શું છે? બેઝ સર્કલ છે. એઝ શોન ઇન ફિગર, ધ લાઇન ઇઝ રિફર્ડ એઝ ધ લાઇન ઓફ એક્શન. કે ભાઈ આ જે લાઇન છે જે બંને મેટિંગ ગિયરના બેઝ સર્કલને ટેન્જન્ટ છે. હવે લાઇન ઓફ એક્શનનો મતલબ શું થાય? કે એ દિશામાં એક ગિયર બીજાને ફોર્સ ટ્રાન્સમિટ કરે છે. હું વાત કરું ભાઈ આ ગિયર આમ ફરે છે, આ ડ્રાઈવર છે અને આ શું છે? ડ્રીવન છે. તો એનો ફોર્સ આ દિશામાં લાગશે, આ લાઇન ઉપર લાગશે. એટલા માટે એનું નામ પાડ્યું છે લાઇન ઓફ એક્શન. ધ લોડ એન્ડ ધ સો કોલ્ડ પ્રેશર બિટવીન ધ ટુ ગિયર ઇઝ ટ્રાન્સમિટેડ એલોંગ ધીસ લાઇન. એટલા માટે એનું નામ પાડ્યું છે લાઇન ઓફ એક્શન. કે એ દિશામાં શું થશે? ફોર્સ ટ્રાન્સમિટ થશે એક ગિયરથી બીજા ગિયરમાં. ઓકે, now the angle between the line of action and common tangent of the pitch circle is known as pressure angle. Let me explain again. અહીંયા શું લખેલું છે? બહુ સિમ્પલ છે કે આ જે રેડ કલરની લાઇન છે લાઇન ઓફ એક્શન છે અને આ જે બ્લેક કલરની લાઇન છે એ શું છે? કોમન ટેન્જન્ટ છે. કોનો? કે બંને મીટિંગ ગિયરના પીચ સર્કલનો. કે ભાઈ આ એક પીચ સર્કલ છે અને આ પણ શું છે? પીચ સર્કલ છે. તો બંનેનો કોમન ટેન્જન્ટ પોઈન્ટ છે. હવે એ અને આ જે લાઇન ઓફ એક્શન છે એની વચ્ચે જે એંગલ છે આલ્ફા મેં ડ્રો કર્યો છે એને શું કહેવાય? પ્રેશર એંગલ. ઓકે, સો ધ એંગલ બિટવીન ધ લાઇન ઓફ એક્શન એન્ડ ધી કોમન ટેન્જન્ટ ટુ ધ પીચ સર્કલ્સ, અહીંયા એસ છે એનો મતલબ બંને પીચ સર્કલને કોમન હોય એવો, ઇઝ નોન એઝ ધ પ્રેશર એંગલ. નાઉ યુઝિંગ ટ્રિગોનોમેટ્રી ઇટ કેન બી શોન દેટ પ્રેશર એંગલ ઓલ્સો ગિવન બાય ધ એંગલ મેડ બિટવીન નોર્મલ at the point of contact of line of action to the base circle. હવે ફરીથી આ ડેફિનેશન આપી રહ્યા છે કે ભાઈ આ શું છે? રેડ કલરની જે લાઇન છે એ બંને બેઝ સર્કલને શું છે? ટેન્જન્ટ છે. હવે ત્યાંથી એને નોર્મલ શું છે? એ આર કહેવાય, રાઈટ? કે અહીંયા શું કરે છે? ટચ કરે છે. ઓકે, હિયર ઇટ ઇઝ ટચિંગ લાઇક ધીસ. કે ભાઈ આ રીતે ફિગર છે. ઓકે, ધીસ ઇઝ રેડ લાઇન ઇઝ લાઇન ઓફ એક્શન, રાઈટ? તો અહીંયા બેઝ સર્કલને ટચ કરે છે અને અહીંયા ટચ કરે છે. તો એ ટચિંગ પોઈન્ટ આગળ આપણે સેન્ટરમાંથી એક નોર્મલ ડ્રો કરીએ છીએ. સો ધીઝ આર ટુ નોર્મલ્સ. ટ્રાય ટુ ફોકસ, રાઈટ? સો ધીસ ઇઝ નોર્મલ એટ અ બેઝ સર્કલ એટ અ કોમન લાઇન એન્ડ લાઇન જોઈનિંગ ધ સેન્ટર ઓફ ગિયર્સ. તો આ જ એક બીજી એક લાઇન છે એને બે સેન્ટરને શું કરે છે? જોઈન કરે છે. તો આ બે વચ્ચે જે એંગલ બનાવ્યો છે એને શું કહેવાય છે? પ્રેશર એંગલ. સો ઇટ ઇઝ ઓલ્સો ડિફાઇન ઇન ડિફરન્ટ મેનર, રાઈટ? ટ્રિગોનોમેટ્રિકનો ઉપયોગ કરીને આપણે પ્રૂવ કરી શકીએ કે ભાઈ આ જે એંગલ બન્યો છે પ્રેશર એંગલ એ જ શું છે? આ જ એંગલ છે, રાઈટ? ધીસ ઇઝ ઓલ્સો કોલ્ડ લો ઓફ ગિયરિંગ. કે જ્યારે પણ કોન્ટેક્ટ થાય બે ગિયર વચ્ચે તો કોમન પોઈન્ટ છે એ પીચ પોઈન્ટ હોવો જોઈએ અને એમાંથી આપણી આ જે લાઇન ઓફ એક્શન પસાર થાય તો ઓલવેઝ દે આર ગોઈંગ ટુ બી એ પ્રોપર પાવર ટ્રાન્સમિશન વિધાઉટ લોસ. આને કહેવાય લો ઓફ ગિયરિંગ.
તો એ વખતે જે મોશન મળશે તમને વિધાઉટ લોસ મળશે. તો આ જ એની ખાસિયત છે ગિયર્સની, ડ્યુ ટુ બીકોઝ ઓફ ઇનવોલ્યુટ પ્રોફાઇલ. ઇનવોલ્યુટ પ્રોફાઇલની ખાસિયત શું છે આપણે જોઈ હતી કે ભાઈ સર્કલ ઇનવોલ્યુટ જોઈએ તો એક આર્મ હોય અને બીજો મેટિંગ હોય તો એનો કેવો હોય સર્કલનું આર્મ હોય. તો બંનેને આપણે જે નોર્મલ દોરીએ અને આ કોમન ટેન્જન્ટ હોય, સો ધીસ વિલ જસ્ટિફાય અ એંગલ દેટ ઇઝ ક્રિએટેડ એટ ધ સેન્ટર ઓફ ગિયર્સ બાય પ્રેશર એંગલ. તો આ જે કોમન પોઈન્ટ છે એના કારણે આ જીઓમેટ્રી બને છે એન્ડ ધ પાવર ઇઝ ગેટિંગ ટ્રાન્સમિટેડ, રાઈટ. તો અહીંયા દરેક વખત એક કોમન પીચ પોઈન્ટ હશે અને એમાંથી લાઇન ઓફ એક્શન પસાર થશે અને પ્રેશર એંગલ બનશે, રાઈટ. સો ધીસ ઇઝ કોલ્ડ લો ઓફ ગિયરિંગ. હવે આપણે ડિસ્કસ કરીએ કે આ એંગલ કેટલો હોય છે. ઇન ઓલ્ડર ડેઝ બાય ડિફોલ્ટ ઇઝ 14.5, કે પહેલાં 14.5 કે યુ કેન સે 14.5 એંગલ રાખતા હતા અને અત્યારે કેટલું રાખે બાય ડિફોલ્ટ દે આર કીપિંગ 20 ડિગ્રી. જેમ એંગલ વધતો જાય એમ ટીથ શું થઈ જાય, હેવી થતો જાય, બેઝ ઉપર એ શું થતો જાય, સ્ટ્રોંગર થતો જાય. નાઉ દેર આર વેરિયસ એલિમેન્ટ ઓફ ગિયર દેટ વી હેવ ટુ મેજર્સ. મેં પહેલાં શરૂઆતમાં ટાઇટલમાં ડિસ્કશન કર્યું હતું because title says metrology of gears and screw thread. Now these are very important terms associated with the performance of a power transmission through gears, right? One is tooth thickness, second itself is its profile, third is circular pitch, then it's eccentricity with respect to its axis of rotation, and last is the tooth form, okay, and the pitch. તો આ જે 5 ટર્મ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે ગિયર કામ કરતું હોય છે આમાં કોઈ પણ એરર હશે then there will be a malfunctioning of motion, or you can say that કે આમાંથી 5માંથી કોઈ પણમાં એરર હશે તો શું થશે, પાવર પ્રોપરલી ટ્રાન્સમિટ નહીં થઈ શકે, ઓર there may be jamming of one tooth. એવું પણ બની શકે કે એક ગિયર છે બીજાને ધક્કો પણ મારી શકે છે જો પ્રોપરલી આ 5માંથી કોઈ પણ જગ્યાએ એરર હશે તો. નાઉ ફોર મેઝરિંગ ધ ટૂથ થિકનેસ વી આર ગોઈંગ ટુ યુટિલાઇઝ ગિયર ટૂથ વર્નિયર કેલિપર. આ એલિમેન્ટ છે આપણે એને મેઝર કરવો છે તો આ શું છે, ડિવાઇસીસ છે. તો રાઇટ સાઇડ કોલમમાં મેં શું ડિસ્ક્રાઇબ કરેલું છે, ડિવાઇસીસ. ઇફ યુ વોન્ટ ટુ મેજર અ ગિયર ટૂથ ઇન્વોલ્યુટ પ્રોફાઇલ યુ હેવ ટુ યુઝ tool room microscope or either David Brown gear testing machines. Similarly, for testing the circular pitch or verifying the circular pitch, you have to use the David Brown gear tangent micrometer. For checking the eccentricity or the axis of rotation, you have to use the standard roller and dial indicator. And for checking the tooth form, pitch and eccentricity, you can also use a Parkinson gear tester. એવું પણ થશે કે ભાઈ એક કરતાં વધારે ડિવાઇસ અવેલેબલ છે ચેક કરવા માટે, ટૂથ ફોર્મને ચેક કરવા માટે, પીચ માટે અને એસેન્ટ્રિસિટી માટે. તો ઇન્ડસ્ટ્રીમાં પાર્કિન્સન ગિયર ટેસ્ટર વપરાય છે. નાઉ ધી ગિયર ટૂથ થિકનેસ મેઝરમેન્ટ. You need to understand what is first gear tooth thickness. Thickness means linear dimensions, okay? So here it is measured. હવે gear tooth કેવો છે, પોતે ટ્રેપેઝોઇડલ શેપમાં છે. ટ્રેપેઝોઇડલ શેપનો મતલબ શું થાય? It is having smaller cross section over here. If you move down, it increasing in cross section. કે એની વચ્ચેના જે ડિસ્ટન્સ છે એ શું કરે છે, વધ્યા કરે છે, રાઈટ? તો હવે ગિયર ટુ થિકનેસ મેજર ક્યાં કરવાની, વેધર ઇયર નંબર 1, નંબર 2, નંબર 3 કયા લોકેશન ઉપર કરવાની. સો એન્જિનિયર્સ હેવ કમ અપ વિથ અ સોલ્યુશન કે જે ગિયર ટુ થિકનેસ છે એ પીચ સર્કલ આગળ કરવાની. એનો મતલબ શું થાય કે જે પીચ સર્કલ અહીંયાથી પસાર થાય છે તો ત્યાંનું જે લિનિયર ડિસ્ટન્સ છે એને આપણે શું કરવાનું છે, મેજર કરવાનું છે. ધીસ ઇઝ ટૂથ થિકનેસ, ઓકે. સો ઇટ ઇઝ ડિસાઇડેડ ટુ મેજર ધ ગિયર ટુ થિકનેસ એન્ડ ધ પીચ સર્કલ, ઓકે. નાઉ હાઉ ઇટ ઇઝ ડિફાઇન્ડ. Tooth thickness is defined as the length of an arc. હમણાં કહ્યું કે ભાઈ સીધું ડિસ્ટન્સ માપવાનું છે પણ અહીંયા કેમ કીધું છે કે લેન્થ ઓફ આર્ક, બીકોઝ ટૂથ ઇટ સેલ્ફ ઇઝ અ ફિક્સ્ડ ઓન અ સર્ક્યુલર કોમ્પોનન્ટ. ગિયર શું છે, સર્ક્યુલર છે, એ કોઈ સીધું નથી. એટલા માટે આપણે શું કરવું પડશે, ધ લેન્થ ઓફ એન આર્ક, કે ભાઈ આ જે આર્ક છે આ શું કહેવાય, આર્ક કહેવાય, એની લેન્થ માપવાની વાત ચાલે છે. ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ મેઝર ઇટ ડાયરેક્ટલી, કારણ કે સીધું તો માપી નહીં શકાય, એવું કોઈ ઇક્વિપમેન્ટ અવેલેબલ નથી કે તમે આ આર્કની લેન્થ સીધી માપી શકો. સો ઇટ ઇઝ મેઝર્ડ એટ અ પીચ સર્કલ. મેં હમણાં જ વાત કરી કે ભાઈ મારે ગિયર ટુ થિકનેસ મેજર કરવી હોય તો મારે પીચ સર્કલ આગળનું જે 2 પોઈન્ટ વચ્ચે છે જ્યાં આપણે ગિયર મેટ, સામેનું ગિયર શું થાય છે, મેટ થાય છે, કોન્ટેક્ટ કરે છે, તો એ કોન્ટેક્ટ પોઈન્ટ જેને આપણે પીચ પોઈન્ટ કહીએ, તો 2 પીચ પોઈન્ટ વચ્ચેનું જે ડિસ્ટન્સ છે આપણે મેઝર કરવાનું છે. સો ઇટ ઇઝ ધેર ફોર ધ પીચ લાઇન થિકનેસ ઓફ ધ ટૂથ ઇઝ રિફર્ડ, રાઈટ? એટલા માટે આપણે જે ડિસ્ટન્સ મેઝર કરીએ છીએ એને શું નામ પડે છે, પીચ લાઇન ટૂથ થિકનેસ પણ કહીએ છીએ. નો દેર આર 2 મેથડ્સ, કે 2 મેથડ દ્વારા આપણે શું કરી શકીએ, ગિયર ટુ થિકનેસ માપી શકાય છે. વન ઇઝ કોર્ડલ થિકનેસ મેથડ એન્ડ સેકન્ડ ઇઝ કોન્સ્ટન્ટ કોર્ડ મેથડ. હવે આ બંને મેથડના એડવાન્ટેજ છે અને ડિસએડવાન્ટેજ છે. એ બંને મેથડને સમજ્યા પછી આપણને ખબર પડશે. પણ બિફોર વી પ્રોસીડ,
ટ્રાય ટુ ફોકસ ઓન ધીસ ફિગર કે બે સર્કલ શું કહેવાય, પછી સર્ક્યુલર પીચ શું છે એ તમને ખબર હોવી જોઈએ. સર્ક્યુલર પીચ મીન્સ અ પોઈન્ટ ઓન અ ટૂથ ટુ ધ સેમ પોઈન્ટ ઓન અ કોન્ઝિક્યુટિવ, કે ભાઈ આને પાય વડે મલ્ટીપ્લાય કરીએ એટલે સર્ક્યુલર આર્ક થઈ જાય. હવે આ જે ડિસ્ટન્સ શું છે, ટૂથ સ્પેસ છે. ઓકે, એન્ડ ધીસ ઇઝ ટૂથ થિકનેસ, કે બે પીચ પોઈન્ટ છે અથવા જે ફ્લેન્ક પીચ સર્કલ જ્યાંથી કટ કરે છે ટૂથ પ્રોફાઇલને, એ બે કોન્ટેક્ટ પોઈન્ટ છે, એની વચ્ચેનું જે લિનિયર ડિસ્ટન્સ આપણે માપીશું એને શું કહીશું, ટૂથ થિકનેસ કહીશું. ઓકે, એન્ડ ધી લાર્જેસ્ટ ડાયામીટર ઇઝ ઓલ્સો રિફર્ડ એઝ એડેન્ડમ સર્કલ ઓર આઉટસાઇડ સર્કલ. નાઉ ધ ફર્સ્ટ મેથડ ઇઝ કોર્ડલ થિકનેસ મેથડ. હું કોર્ડલ કહું છું, કોઈ ચોર્ડ કહે છે. ચોર્ડ મીન્સ સિમ્પલી લેટ્સ મી એક્સપ્લેન કે ભાઈ આપણે ડાયામીટર હોય, આર્ક હોય, અને જો લિનિયર ડિસ્ટન્સ લઈ અને સેન્ટરમાંથી પસાર થાય તો ધીસ ઇઝ કોલ્ડ ડાયામીટર. આ એવો ચોર્ડ છે કે દેટ ઇઝ પાસિંગ થ્રુ અ સેન્ટર, સો ઇટ ઇઝ રિફર્ડ એઝ ડાયામીટર. ઓકે, ઇફ આઈ મૂવ લિટલ બિટ અવે અને સેન્ટરમાંથી પસાર ના થાય અને સ્ટ્રેટ લાઇન લઈએ આપણે, તો આને આપણે શું કહીએ છીએ, ચોર્ડ કહીએ, ગુજરાતીમાં જીવા કહેવાય. સો ધીસ ડિસ્ટન્સ ઇફ આઈ ડ્રો લાઇક ધીસ, કે ભાઈ જે પીચ સર્કલ છે, ટૂથ છે, આ રીતનું છે, તો મારે આ થિકનેસ માપવાની છે, રાઈટ? દેટ ઇઝ વાય ઇટ ઇઝ રિફર્ડ એઝ કોર્ડલ થિકનેસ મેથડ. ઓકે, નાઉ here we are going to use a gear tooth vernier caliper. See, the vernier caliper is known to us, but here the two words are added, gear tooth. તો કન્સ્ટ્રક્શન કેવું છે કે બે, તમે જો ફિગરમાં કે બે ગિયર, ઓર તમે કહી શકો કે બે વર્નિયર કેલિપર એકબીજાને કેવા છે, 90 ડિગ્રી છે. This is horizontal vernier caliper, this is vertical. Their construction is such a manner that will help us to measure the gear tooth thickness. Okay, તો આપણે એમ કહી શકીએ કે આપણે અહીંયા જે હોરિઝોન્ટલથી છે, હોરિઝોન્ટલ વર્નિયર કેલિપર છે, એને શું કરવાનું છે, અહીંયા આપણે ક્લોઝ કરીશું તો આપણને ગિયર ટૂથ થિકનેસ મળી જશે. બટ ધ ક્વેશ્ચન ઇઝ વેર, કે આપણે ક્યાં ટચ કરવાનું છે, અહીંયા કે અહીંયા, આપણને ખબર કેવી રીતે પડશે? સો ટુ ફાઇન્ડ એક્ઝેક્ટ લોકેશન ફ્રોમ ધ ટોપ વી આર ગોઈંગ ટુ યુઝ ધ વર્ટિકલ વર્નિયર કેલિપર ગિવન ઇન ગિયર ટૂથ વર્નિયર કેલિપર, રાઈટ? તો ઉપરથી આપણે શું કરી શકીશું, જે ડિસ્ટન્સ છે, વર્ટિકલ જે કોલમ છે ગિયર ટૂથ વર્નિયર કેલિપરની, એનો ઉપયોગ કરીને આપણે ડી ડિસ્ટન્સ એવું શોધી કાઢવાનું, જેથી આપણે હોરિઝોન્ટલ જો કેલિપર છે આપણે લોક કરી શકીએ અને ગિયર ટૂથ થિકનેસ મેજર કરી શકીએ. સો હિયર gear tooth vernier caliper is consist of two perpendicular vernier arm with the vernier scale. Very simple, easy to understand. Now one of the arm is used to measure the thickness of gear tooth and other arm is measuring the depth, that is to locate the pitch circle. એટલે કે સૌથી પહેલાં આપણે શું કરવું પડશે, જે વર્ટિકલ આર્મ છે એને ફિક્સ કરવો પડશે. એ આપણને શું હેલ્પ કરશે કે આ જે ડિસ્ટન્સ છે એ ડિસ્ટન્સ આપણે શોધી કાઢીશું, પછી જ આપણે હોરિઝોન્ટલ વર્નિયર કેલિપર છે એને લોક કરીશું તો આપણને પ્રોપર ગિયર ટૂથ થિકનેસ મળશે. તો કહેવાનો મતલબ એવો છે કે વર્ટિકલ વર્નિયર કેલિપર જે છે ગિયર ટૂથ વર્નિયર કેલિપરનું, એ આપણને પીચ સર્કલનું સ્થાન, લોકેશન ફિક્સ કરવા માટે મદદરૂપ થશે, રાઈટ? નાઉ ધી કેલિપર ઇઝ સો સેટ that it slide on the top of the tooth under the test and the lower end of the caliper jaws, એટલે કે હોરિઝોન્ટલની વાત ચાલે છે, the sides of the tooth at that pitch line circle આપણને શું મળશે, pitch line circle આગળ tooth આપશે, tooth thickness આપશે જ્યારે આને ક્લોઝ કરીશું. Let's try how it works. Try to see also in this figure. અહીંયા તમે જો એકચ્યુઅલ ગિયર આપેલું છે અને ગિયર ટૂથ વર્નિયર કેલિપર આપણે અહીંયા ફિક્સ કરેલું છે, રાઈટ? સો વી આર ટચિંગ ધી હોરિઝોન્ટલ આર્મ ઓફ અ ગિયર ટૂથ કેલિપર ઇન સચ અ મેનર કે ભાઈ આ જે થિકનેસ છે, હું આની વાત કરું છું, તો આ જે ડિસ્ટન્સ છે આપણે શું કરવાનું છે, ફાઇન્ડ આઉટ કરવું પડે. અને એ ડિસ્ટન્સ સેટ ક્યાં કરવાનું છે, વર્ટિકલ આર્મ ઉપર, અને અહીંયા ટચ થશે પછી હોરિઝોન્ટલને આપણે શું કરીશું, ક્લોઝ કરીશું. નાઉ ધ રીડિંગ ઓન ધ હોરિઝોન્ટલ વર્નિયર સ્કેલ gives the value of chordal thickness. That is very easy to understand. If you look at the figure over here, કે જ્યારે આપણે આ પોઈન્ટ છે C1 અને C2, ઓકે, તો આપણે આ ડિસ્ટન્સ મેજર કરવું છે, પણ એ ડિસ્ટન્સ મેજર કરવા માટે વર્ટિકલ ડિસ્ટન્સ છે આપણે સેટ કરવું પડશે વર્નિયર કેલિપર. સો દેટ વર્ટિકલ ડેપ્થ વી હેવ ટુ ફાઇન્ડ આઉટ. સો ધીસ ડિસ્ટન્સ D for vertical arm vernier caliper is calculated from the following equations. હવે do not scratch your head, right? Simply try to understand these equations. It is made up of number of teeth, number of module and the trigonometric functions, okay? જેને trigonometry આવડે છે that can easily calculate this equation, okay? So using this equation D nm by 2 1 plus 2 by n minus cos 90 by n, તો આ ઇક્વેશન શું દર્શાવે છે કે it is going to give you a depth D. Depth D એટલે શું? Let's see
કે જે વર્ટિકલ ડિસ્ટન્સ છે આપણે એના ઉપર જે વર્ટિકલ આર્મ છે ગિયર ટૂથ વર્નિયર કેલિપરનો એ સેટ કરવા મદદરૂપ થશે. સો વિથ ધેટ the horizontal vernier caliper of a gear tooth vernier caliper will going to measure the tooth thickness exactly at the pitch circle. તો pitch circle ને લોકેટ કરવા માટે આ ડી ઇક્વેશન છે, રાઈટ. સો ફ્રોમ ધીસ we are going to fix the vertical arm of gear tooth vernier caliper અને પછી શું કરવાનું છે એને ક્લોઝ કરીને રીડિંગ લેવાનું છે. સો ધીસ ઇઝ કોલ્ડ પ્રેક્ટિકલ આસ્પેક્ટ. તો સૌથી પહેલાં આપણે આ ડિસ્ટન્સ ફાઇન્ડ કરવાનું કેટલું આવે છે, દેન સેટ ઓન અ હોરિઝોન્ટલ ડિસ્ટન્સ, રાઈટ, એન્ડ દેટ વિલ ગીવ ધ ગિયર ટૂથ થિકનેસ. તો રીડિંગ લેવાનું છે. ધીસ ઇઝ કોલ્ડ પ્રેક્ટિકલ વેલ્યુ. માની લે કે 4.5 mm આવે છે ફોર એક્ઝામ્પલ. નાઉ વી હેવ ટુ કમ્પેર ધીસ વેલ્યુ વિથ ધ થિયોરિટિકલ વેલ્યુ. સો થિયોરિટિકલ વેલ્યુ ઓફ ધ ગિયર ટૂથ થિકનેસ કેન બી કેલ્ક્યુલેટેડ બાય ધીસ ઇક્વેશન્સ. W ઇઝ ઇક્વલ ટુ NM sin 90/n. હવે બંનેનું જે વેલ્યુ સરખી આવે તેમ કહી શકાય there is no error in the given gears or the number of gears you can say. But if there is a difference, that means there is some problem or some error is there. હવે આપણી પાસે જે લેબોરેટરીમાં ગિયર છે એની વેલ્યુ પ્રેક્ટિકલી કેવી આવશે, ઓછી જ આવશે થિયોરિટિકલ કા, બિકોઝ વી હેવ યુઝ ધી વોર્ન આઉટ ગિયર. એ જૂનું ગિયર છે, ઘસાઈ ગયેલું છે, તો ડેફિનેટલી ધ ગિયર ટુ થિકનેસ that we found practical is going to be lower value, right? બટ ઇન્ડસ્ટ્રીમાં જ્યારે મેન્યુફેક્ચર થતું હોય, ફ્રેશ હોય, યુઝ પણ ના થયું હોય, તો ત્યારે બંનેની વેલ્યુ કેવી હોવી જોઈએ, ઓલમોસ્ટ ક્લોઝર ટુ ઇચ અધર હોય, એરર ના હોવી જોઈએ. સિન્સ ધીસ મેથડ ડિપેન્ડ્સ ઓન નંબર ઓફ ટીથ, એટલે કે n, and even module is same, the separate calculation is required for different gears. This is the disadvantage of this method. કે તમે ઇક્વેશન જુઓ કે અહીંયા મોડ્યુલ છે, અહીંયા નંબર ઓફ ટીથ છે, લેટ્સ સે 2 ગિયર છે, એક ગિયર 1 છે, ગિયર નંબર A, એન્ડ ધ મેચિંગ ગિયર ઇઝ B. હવે આના ટીથ કેટલા છે, 80 છે, આના છે લેટ્સ સે ઇટ ઇઝ હેવિંગ 120, રાઈટ. તો હવે આને જ્યારે આની ગિયર ટુ થિકનેસ શોધવી આ મેથડથી, તો શું થશે કે તમારે n એટલે કે 80 અને મોડ્યુલ તમારો શું છે, લેટ્સ સે 2 ઓર 4. તો દરેક વખતે જ્યારે નંબર ઓફ ટીથ ચેન્જ થઈ જશે તો ફરીથી આ ઇક્વેશન કેલ્ક્યુલેટ કરવું પડશે અને યુ હેવ ટુ ગો ફોર એકચ્યુઅલ ટેકિંગ પ્રેક્ટિકલ રીડિંગ. તો દરેક વખતે જ્યારે ગિયર ચેન્જ થશે, નંબર ઓફ ટીથ જેવા ચેન્જ થયા, તો આ તમારે ફરીથી ગિયર ટુ થિકનેસ મેજર કરવી પડશે. સો ધીસ ઇઝ ડિસએડવાન્ટેજ ઓફ ધીસ મેથડ. સો મેજરમેન્ટ ઇઝ મેડ વિથ ધ એન એજ ઓફ મેજરિંગ જોઝ, નોટ ઇટ્સ ફેસ, વિચ અગેઇન ડઝ નોટ લીડ ટુ ઇટ સેલ્ફ એક્યુરેટ મેજરમેન્ટ. તો જે રીતે ફિગરમાં દર્શાવ્યું છે અહીંયા, તમે ધ્યાનથી જુઓ, અહીંયા પ્રેક્ટિકલી તમે જોશો તો અહીંયા શું કરે છે, ફેસને ટચ કરે છે. ફેસ અહીંયા જે લખેલું છે કે ઇટ ઇઝ મેડ વિથ એન એજ ઓફ અ મેજરિંગ જોસ, એટલે કે લાઇન પોઈન્ટ કોન્ટેક્ટ થતો નથી. આપણે એમ કહી શકીએ કે હિયર ઇટ ઇઝ કોન્ટેક્ટિંગ એટ અ એજ, કે ભાઈ ધાર ઉપર કોન્ટેક્ટ થાય છે, સરફેસ ઉપર કોન્ટેક્ટ નથી થતો. ઇફ યુ વોન્ટ ટુ મેજર થિકનેસ લાઇક ધીસ, કે ભાઈ આવો કોઈ પાર્ટ હોય અને એની થિકનેસ મેજર કરવી હોય તો શું કરવું પડે, સરફેસને આખીને ટચ કરવો પડે. પણ અહીંયા શું થાય છે, ગિયર ટૂથ વર્નિયર કેલિપર એ રીતે લોકેટ કરેલું છે કારણ કે પ્રોફાઇલ કેવી છે, ઇન્વોલ્યુટ છે. ઇટ ઇઝ વેરી હાર્ડ ટુ ટચ ધ સરફેસ ઇટ સેલ્ફ, એટલે એજ ઉપર કોન્ટેક્ટ થાય છે. સો દેટ ક્વેશ્ચન્સ કે ભાઈ આ જે રીડિંગ તમે લીધું છે એ શું છે, સાચું છે કે નહીં. ઓકે, સો ઇટ સેલ્ફ રીડ ટુ નોટ એક્યુરેટ મેજરમેન્ટ. ધી અનધર મેથડ ઇઝ કોન્સ્ટન્ટ કોડ મેથડ્સ. હવે આ અહીંયા શબ્દ છે કોન્સ્ટન્ટ કોડ, એટલે કે એની વેલ્યુ શું રહેશે, ફિક્સ રહેશે, એવું આપણે સમજી શકીએ છીએ, રાઈટ. લેટ્સ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. ધી કોન્સ્ટન્ટ કોડ ડિફાઇન એઝ ધ chord joining those points on opposite face of tooth which make contact with the mating teeth when the center line of tooth lies on the line of a gear centers. Let me explain. કે આ ક્યારે માપી શકાય કે જે મેટિંગ ગિયર છે, આપણે એવું માનીએ છીએ કે ભાઈ લેટ્સ રિકોલ ધ રેક. રેક આપણને ખબર છે કેવો છે, સ્ટ્રેટ હોય છે. હવે આની અંદર આપણે શું કરીએ છીએ, ઇન્વોલ્યુટ પ્રોફાઇલનો ગિયરનું જે ટૂથ છે એને શું કરાય, મેટ કરાવીએ છીએ, અને આ કન્સેપ્ટ છે એને 180 ડિગ્રી રોટેટ કરી દઈએ છીએ, એન્ડ ધીસ મેક ધીસ ફિગર. તો આ જે લાઇન છે દેખાય છે, ધીસ વન ઇઝ અ કોન્ટેક્ટ સરફેસીસ ફ્રોમ ધ રેક. તો રેક કેવા હોય, સ્ટ્રેટ હોય છે. હવે આપણે ફરીથી વાંચીએ, ધ કોન્સ્ટન્ટ કોડ ઇઝ ડિફાઇન એઝ ધ chord joining those points, કે એ પોઈન્ટને જોઈન કરે છે. એ લિનિયર ડિસ્ટન્સ છે, એક પ્રકારની લાઇન જ છે, પણ એવા પોઈન્ટને જોઈન કરે છે ઓફ ઓપોઝિટ ફેસીસ ઓફ ટૂથ, એટલે કે ભાઈ આ જે ટૂથ છે જે કોન્ટેક્ટમાં છે એની ઓપોઝિટ ફેસીસ છે એને જોઈન કરે છે. વિચ મેક કોન્ટેક્ટ વિથ અ મેટિંગ ટૂથ, કે ભાઈ કોન્ટેક્ટ કરશે, આ લાઇનના બે સરફેસ કેવી છે, એકબીજાને કોન્ટેક્ટ કરે છે. મેટિંગ ટીથ વેન ધ સેન્ટર લાઇન ઓફ ધ ટૂથ લાઇઝ, કે ભાઈ સેન્ટર લાઇન આપણે ડ્રો કરીએ છીએ, ધી સેન્ટર લાઇન, એટલે કે આ સેન્ટર લાઇનની વાત ચાલે છે. ઓકે, ધી સેન્ટર લાઇન
સેન્ટર લાઇન ઓફ ધ ટૂથ લાઇઝ ઓન ધ લાઇન ઓફ ગિયર સેન્ટર, કે ભાઈ આ જે સેન્ટર લાઇન છે એ કેવી હોવી જોઈએ કે ભાઈ ગિયર ટૂથને બંને સરખી વહેંચે અને ત્યારે આ જે બે કોન્ટેક્ટ પોઈન્ટ થયા છે અને એ વચ્ચે જે ડિસ્ટન્સ છે એને શું કીધું છે? કોર્ડલ થિકનેસ મેથડ કીધું છે. નાઉ હાઉ કેન વી મેઝર ધ ગિયર ટૂથ થિકનેસ યુઝિંગ ધીસ મેથડ્સ? વેરી સિમ્પલ. ટુ સેટ ધ ગિયર ટૂથ વર્નિંગ કેલિપર, આ મેથડમાં પણ શું કરવાનું છે? આપણે ગિયર ટૂથ વર્નિંગ કેલિપર જ માપવાનું છે, યુઝ કરવાનું છે. સો ડિસ્ટન્સ ડી કેન બી કેલ્ક્યુલેટેડ બાય ધીસ ઇક્વેશન. ઓકે, તો આપણે જે ડિસ્ટન્સ ડી શોધવાનું છે આનાથી શોધવાનું છે. Then fix the gear tooth vernier caliper over here and measure it again. Then compare with the measured value with the theoretical value given by this equation. કે ભાઈ તમે theoretical value આ ઇક્વેશનનો ઉપયોગ કરીને શોધો કે લેટ્સ સે ઇટ ઇઝ 4.75 અને પ્રેક્ટિકલી શું આવ્યું કે 4.5 મિલીમીટર, રાઈટ? સો દેર ઇઝ અ ડિફરન્સ કે પ્રેક્ટિકલી આપણને વેલ્યુ કેવી મળી છે? ઓછી મળી છે. મીન્સ ઇટ મે બી ચાન્સીસ કે ભાઈ ગિયર ઇઝ વોર્ન આઉટ ઓર મે બી સમથિંગ એલ્સ દેર વિલ બી અ પ્રોબ્લેમ, કે બીજું કોઈ પ્રોબ્લેમ છે એની અંદર, રાઈટ? તો આપણે ડિફાઇન કરવું પડે કે ભાઈ અહીંથી આપણને એટલી ખબર પડે કે ભાઈ ડિફરન્સ છે એરરમાં, તો હવે એકચ્યુઅલી શું કારણે છે? દેટ વી હેવ ટુ યુઝ અનધર મેથડ્સ, રાઈટ? સો ઇનિશિયલી વી કેન સિમ્પલી વી કેન કન્ક્લુડ કે ગિયર ટુ થિકનેસ આટલી હોવી જોઈએ પણ આટલી છે, સો ધીસ ગિયર કેન નોટ બી યુઝ ઇન એસેમ્બલી, રાઈટ? ઇટ્સ અ ઇન્ડિકેશન કે ગિયર ટુ થિકનેસની વેલ્યુ ખોટી આવે છે. પ્રેક્ટિકલી જે માપી છે અને થિયોરિટિકલ આવે છે બેમાં મેચિંગ નથી. મીન્સ that gear cannot be used for assembly purpose or power transmission. Now, the value of constant chord remains same for the gear having different number of teeth but same module. હવે ઇક્વેશનને ફરીથી જોઈએ કે અહીંયા કોઈ પણ પ્રકારનું નંબર ઓફ ટીથ એનનું કોઈ છે જ નહીં, પદ જ નથી, ટર્મ જ નથી. સો ઇટ ઇઝ ગવર્ન બાય ઓનલી પ્રેશર એંગલ 5 એન્ડ સિમ્પલી ધ મોડ્યુલ. હવે આપણે આગળ વાત કરી કે જ્યારે બે ગિયરની એસેમ્બલી કરવાની હોય તો બંનેના મોડ્યુલ કેવા હોય? સરખા હોય, જેથી ગિયર ટુ થિકનેસ આપણને કોમન મળે. તો અહીંયા એકલું મોડ્યુલ જ છે. દેટ મીન્સ કે સરખા મોડ્યુલવાળા અલગ અલગ ગિયર ટુ થિકનેસ ગિયર ટીથ હોય તો એ બંનેને એક જ વખતે આપણે શું કરે છે? આ મેથડથી માપી શકીએ છીએ. માની લે કે મારી પાસે 5 ગિયર છે જેનો મોડ્યુલ કેવો છે? સમાન છે, પણ દરેકના ગિયર ટુ એક સંખ્યામાં કેવા છે? અલગ અલગ છે. તો આપણે એક જ ગિયરને માપવાનું છે. કેમ કે અહીંયા ખાલી મોડ્યુલ ટર્મ છે, એન તો છે જ નહીં. આગળની મેથડમાં શું હતું? એન એમ આવતું હતું. તો અહીંયા એન આવતું હતું, એના કારણે આપણે દરેક ગિયરને અલગ અલગ માપવું પડે. પણ આ જે કોન્સ્ટન્ટ કોડ છે કે જેમાં નંબર ઓફ ટીથનું ટર્મ જ નથી, સો ફોર ગીવન સેમ મોડ્યુલ કે ભાઈ ગ્રુપ છે ગિયરનું કે જેમાં મોડ્યુલ સેમ છે, તો ખાલી એમાં એક જ ગિયરને મેઝર કરીશું તો બાકીની ગિયર ટુ થિકનેસ ઓટોમેટિકલી આપણને મળી જશે, રાઈટ? સો ધીસ ઇઝ એન એડવાન્ટેજ. સો ધીસ મેથડ કેન બી યુઝ એઝ અ ગિયર ટૂથ કમ્પેરેટર, કે ભાઈ આ મેથડનો આપણે ઉપયોગ કરીને શું કરી શકીએ છીએ? મેઝર કરી શકીએ છીએ એઝ અ કમ્પેરેટર તરીકે. ભાઈ એક ગિયરનું માપ્યું પછી બીજાનું માપીએ કે ભાઈ આનું આ આવ્યું તો આનું કેમ ઓછું આવ્યું? સો વી કેન કમ્પેર. સો ધીસ મેથડ વિલ બી ઓલ્સો યુઝ એઝ અ ગિયર ટૂથ કમ્પેરેટર મેથડ્સ. ડિફરન્ટ કેલ્ક્યુલેશન આર નોટ રિક્વાયર્ડ. અગેન સેમ થિંગ ફોર ડિફરન્ટ નંબર ઓફ ગિયર ટીથ હેવિંગ સેમ મોડ્યુલ, કે ભાઈ મોડ્યુલ સેમ હોય તો આપણે ફરીથી કેલ્ક્યુલેશન કરવું પડતું નથી. અને જે કોર્ડ છે આપણે દરેકનું શું મળે છે? જે થિકનેસ છે સેમ જ મળે છે, એક જ વખત કેલ્ક્યુલેટ કરવાની છે.